नमस्कार विद्यार्थी मित्रों, आज आप जीए स्वाध्याय एक पॉइंट त्रण में आगना दाखिल प्रश्न नंबर त्रण। तो जो मित्रों, प्रश्न नंबर त्रण, हवे प्रश्न नंबर त्रण में आपने शू कीधु, आपने कीधु पी पूर्णांक हो અને ક્યુ શૂન્યતર પૂર્ણાંક હોય, તો તેવા પી અપોન ક્યુ સ્વરૂપમાં નીચેની સંખ્યાઓ દર્શાવો। नीचे की संख्याओ दर्शाओ। तो संख्याओ के आपी है मित्रों, 0.6 बार, 0.47 बार, अने त्रीजी संख्या अपने आपी है 0.001 बार। ओके मित्रों, तो जो पी पूर्णांक होने के शून्यतर पूर्णांक, शून्यतर पूर्णांक मीनिंग शू थाय मित्रों, कि क्यू नी वेल्यू क्यारे पण जीरो होवी जोईए नहीं, क्यू नी वेल्यू जीरो होई सके नहीं। ओके, तो आपणे आमां जोईशुं 0.6 बार ने आपणे पी अपॉन क्यू में केवी रीते फेरवी शकाय। तो जो मित्रों, पहलो प्रश्न 0.6 बार अहीं लखो, धारो के एक्स बराबर 0.6 बार। ओके, तो मित्रों जो आपणे आवी रीते पण लखी शकीए 6 बार। ओके, 6 बारनो मीनिंग शू थाय, एक अनंत रीते आपणे भागाकार करता जाओ, 6 6 6 6 आवता जशे। ओके, हवे आपणे लखीशुं बन्ने बाजू 10 वडे गुणता, बन्ने बाजू 10 वडे गुणता। ओके, तो अहीं आई जशे 10x = 6.6 बार। ओके, अने अहीं पण आपणे शू राखीशुं, 12 ज राखीशुं मित्रों। केम, 6 केवी रीते आव्यो, बन्ने बाजू 10 गुणाकार करिए तो अहीं तो अनंत रीते 6 छे, तो एक 6 ने आगळ लई लीधुं, बाकीनुं आपणे 12 मूकी दीधुं। ओके मित्रों, आने आपणे समीकरण 1 लईशुं अने आने आपणे समीकरण नंबर 2 लईशुं। अहीं लखो, समीकरण 2 माथी समीकरण 1 बाद करता, समीकरण 2 माथी समीकरण 1 बाद करता, अहीं आवशे 10x = 6.6 बार, अने अहीं आवशे 0.6 बार। माइनस माइनस, 10 माथी 1 बात करो एटले 9x, अने अहीं आई जशे 6.0। 9 ने छेद में मुकता आपणी पासे किंमत रहेशे x = 6/9, तो 2 * 6 अने 3 * 9, तो आपणी पासे x नी किंमत वधशे x = 2/3, x = 2/3। ओके मित्रों, आगळ वधीए आपणे। जो बीजो प्रश्न आपणने आप्यो छे 0.47 बार। ओके, तो सौथी पहला तो आपणे 10 गुणाकार, धारो के x = 0.47 बार। तो मित्रों, आने आपणे समीकरण 1 नथी धारवानुं, रीजन छे 4 ऊपर बार नथी, एटले पहला गुणाकार करीने तमारे शुं करवानुं, आ 4 ने बार लई लेवानुं, जेना ऊपर मानांकनो निशान छे एने पॉइंट पछी ज मूकी राखवानुं अने एने समीकरण 1 गणवानुं। तो जो केवी रीते, 10 गुणाकार करता 10x = केटला थया मित्रों, 4.7 बार। समीकरण नंबर आने आपीशुं 1 नंबर। हवे फरीथी बन्ने बाजू 10 वडे गुणता, फरीथी आपणे 10 वडे गुणीशुं, तो केटला आवशे 100x = 47.7 बार। समीकरण नंबर केटला थया मित्रों, 2 थया। ओके, समीकरण 2 माथी समीकरण 1
बाद करता समीकरण बे माथे आपणे शुं करीशुं समीकरण एक बाद करीशुं तो अहीं थई जशे 100x बराबर 47.72 अने अहीं आई जशे 10x बराबर 4.72 ओके माइनस माइनस अहीं आई जशे 90x बराबर 43 90x बराबर केटला आवशे 43 અહીં આપણે કિંમત મૂકીશું એક્સ બાર બરાબર 43/90 એક્સ બાર બરાબર 43/90 ઓકે મિત્રો આ થયો આપણો બીજો પ્રશ્ન હવે આગળ વધી આપણે ત્રીજા પ્રશ્ન ઉપર ત્રીજા પ્રશ્નમાં આપણને કીધું છે 0.0012 એટલે એક્સની કિંમત આપી છે અહીં લખીશું ધારો કે એક્સ બરાબર 0.012 ઓકે મિત્રો હવે આપણે શું કરીશું આને સમીકરણ નંબર એક ધારી લો કેમ કે પોઈન્ટ પછીની બધી સંખ્યા શું છે માનાંકમાં છે ઉપર બાર લાગેલું છે ઓકે અને એક બે અને ત્રણ કિંમત મૂકેલી છે તો આપણે શું કરીશું મિત્રો ત્રણ કિંમત મૂકેલી છે એટલે 1000 વડે ભાગાકાર બંને બાજુ 1000 વડે ભાગતા અહીં થઈ જશે 1000x બરાબર 0.0012 ઓકે આને આપણે આપીશું સમીકરણ નંબર 2 અહીં લખો સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા સમીકરણ 2 માંથી સમીકરણ 1 શું કરીશું બાદ કરીશું તો અહીં આવી જશે 1000x બરાબર 1.001 અને આમાંથી આપણે x બાદ કરીએ તો અહીં આવી જશે 0.0012 ઓકે ચલો સાઇન ચેન્જ કરો 1000માંથી 1 બાદ કરીશું તો 999x અહીં કેટલા આવી જશે 1 એટલે એક્સની કિંમત આવશે 1/999 એક્સની કિંમત આવશે 1/999 તો મિત્રો આ થયો આપણો ક્વેશ્ચન નંબર 3 હવે આગળ વધીએ આપણે પ્રશ્ન નંબર 4 ઉપર પ્રશ્ન નંબર 4 માં આપણને શું કીધું છે જુઓ 0.99999 ને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવો શું તમે તમારા ઉત્તરથી આશ્ચર્ય થાય છે તમારા શિક્ષક અને વર્ગના સહઅધ્યાયીઓ સાથે તમારા જવાબની સત્યાર્થની ચર્ચા કરો ઓકે તો જુઓ મિત્રો બહુ જ સરસ દાખલો આપ્યો છે આપણને જે પ્રશ્ન નંબર 3 આપણે ગણ્યું સેમ ટુ સેમ એના જેવું જ છે આને આપણે જવાબમાં લખીશું 0. આવી રીતે લખેલું છે ઓકે તો ધારો કે આને આપણે લખી શકીએ 0.912 કેમ કે જુઓ 9ની સંખ્યા કેટલી વખત રિપીટ થાય છે ઘણી વખત રિપીટ થાય છે એટલે આપણે આવી રીતે લખી શકીએ હવે આપણે ધારીશું કે ધારો કે એક્સ બરાબર 0.912 સમીકરણ નંબર 1 બંને બાજુ 10 વડે ગુણતા અહીં થશે 10x બરાબર 9.92 કેમ કે 1 9 જે દશાંશ સ્વરૂપ છે આગળ જતું રહેશે અને પછી પણ 9 જ છે જો 10નો ગુણાકાર કરીશું તો આ પોઈન્ટ અહીં આવી જશે એટલે પાછળ પણ 9 9 9 થઈ જશે ઓકે સમીકરણ નંબર 2 સમીકરણ 2 માંથી સમીકરણ 1 બાદ કરતા અહીં આવશે 10x બરાબર 9.92 અને અહીં આવી જશે 0.92 તો અહીં થઈ જશે 9x બરાબર 9 તો x બરાબર 9/9 તો એક્સની કિંમત આપણી પાસે વધશે મિત્રો 1 એક્સની કિંમત કેટલી વધશે 1 વધશે તો મિત્રો આવી રીતે આપણે શું કરી શકીએ આનો આન્સર કાઢી શકીએ હવે જુઓ તમને આશ્ચર્ય થતું હશે અહીં પોઈન્ટમાં આવેલું છે અહીં કેટલું આપ્યું છે 1 તો શું આ સાચું છે યસ સાચું છે કેમ
એનો રીઝન જોઈએ આપણે, જે યથાર્થતા ચકાસવાની છે. જુઓ કેવી રીતે આપણે આટલા જ અંક લઈએ. હવે તમને ખબર છે કે ગણિતના નિયમમાં શું છે, કે ત્રીજો અંક પાંચ કે તેથી વધારો હોય ઓકે તો આપણે બીજા અંકમાં એકનો ઉમેરો કરીએ છીએ. તો જુઓ આપણ બધા આપેલા છે, તો આપણે કોઈ પણ એકમાં ધારી લો કે આમાં એકનો ઉમેરો કરીએ તો 0, 0, 0, 0 અને 1. ઓકે આમાં 0.0001 આપણે 1 એક એડ કર્યું આમાં 0.001, તો આમાં જો આન્સર કેટલો આવી ગયો 1. એટલે આપણો આ દાખલો કેવો છે, સાચો છે. ઓકે મિત્રો આગળ વધીએ પ્રશ્ન નંબર 5 ઉપર. જો મિત્રો પ્રશ્ન નંબર 5માં આપણને શું કીધું છે કે 1/17 ની દશાંશ અભિવ્યક્તિમાં, દશાંશ અભિવ્યક્તિમાં પુનરાવર્તિત અંકોની સંખ્યા વધુમાં વધુ કેટલી હશે. તમારો જવાબ ભાગાકાર કરીને ચકાસો. ઓકે તો મિત્રો જુઓ આપણને શું આપ્યું છે કે 1/17 ની દશાંશ અભિવ્યક્તિમાં પુનરાવર્તિત અંકોની સંખ્યા વધુમાં વધુ કેટલી હશે. તો છેદમાં કેટલા મૂક્યા છે, 17. તો 1/17 ની દશાંશ અભિવ્યક્તિમાં પુનરાવર્તિત અંકોની સંખ્યા 17થી ઓછી એટલે વધુમાં વધુ કેટલી હોઈ શકે, વધુમાં વધુ 16 હશે. 17થી વધે પણ નહીં. ઓકે કેટલી થઈ જશે, 16 થઈ જશે. ઓકે હવે આપણે ભાગાકાર કરીને આને ચકાસવાનું છે, ભાગાકાર કરીને ચકાસવાનું છે. તો ચલો ભાગાકાર કરીએ 1/17. ઓકે મિત્રો ચલો પોઈન્ટ મૂકો, 0 આવશે, ફરી ના જાય તો 0 મૂકો. ચલો 17 × 5 = 85 કેટલા થયા મિત્રો, 15 × 150. 17 × 9 કેટલા થાય, 17 × 9 = 153 થાય. 8થી આપણે કરીશું 136, કેટલા થયા, 140. ફરી 8થી કરો 136, કેટલા આવશે, 4 0 ઉમેરો, 17 × 2 = 34 કેટલા વધ્યા, 60. 17 × 5 = 85, 17 × 4 = 68, 17 × 3 = 51. 9 આવ્યો, 0 ઉમેરો, 17 × 5 = 85 કેટલા વધ્યા, 5 વધ્યા. આ 5ને આપણે ઉપર લઈ આવીએ, અહીં આ બાજુ કરીએ 5 એટલે 0 ઉમેરો, 17 × 3 = 51 થાય એટલે 17 × 2 = 34 કેટલા થયા, 16. 0 ઉમેરો, 17 × 9 = 153 કેટલા વધ્યા, 70 વધ્યા. 17 × 4 = 68, 17 × 4 = 68 કેટલા વધ્યા મિત્રો, 4 વધ્યા. ઓકે કેટલા આવશે, 17 × 2 = 34 પછી 60. 60 આવે તો કેટલા આવશે મિત્રો, 60 × 17 = 51 કેટલા વધ્યા, 9 વધ્યા. 17 × 5 = 85
मित्रों जो अहीं थी आपने भूल थी जाए थोड़ी जो अँ सत्तर में थी अड़सठ जैसे कितना आवशे मित्रों बे आवशे एटले जीरो उमेरो एक एटले सत्तर एका सत्तर केटला वधशे बे जीरो उमेरो पछी फरीथी आवशे सत्तर एका सत्तर केटला आया तीस ओके तो जो सत्तर पंचा पंचासी सत्तर छ एक सौ बे सत्तर सत्ता एक सौ ओगनीस टोटल केटला आवशे आपणने मळशे अग्यार मळशे अग्यार ने आपणे ऊपर मूकीए ओके जीरो मूको फरी सत्तर पंजा सत्तर छ एक सौ बे टोटल केटला आवशे एसी ओके सत्तर पंजा पंचासी एटले अहीं केटला आवशे चार सत्तर चौका अड़सठ केटला मूकीशू एक सौ वीस फरीथी सात आवशे एक सौ ओगणीस अने फरी केटला आया एक आया ओके तो मित्रों जुओ टोटल अँ थी एक थी शुरुआत करी थी फरीथी केटलो आवे छे एक आवे छे तो आपणे संख्याओ गणीए एक बे त्रण चार पांच छ सात आठ नौ दस अग्यार बार तेर चौद पंदर सोल अने आ संख्याओ फरीथी शू थशे रिपीट थशे एटले आपणे लखी शकीए कि एक छेद में सात बराबर जीरो पॉइंट जीरो पांच आठ आठ बे त्रण पांच बे नौ चार एक एक सात छ चार अने सात अने आ बधी संख्या उपर आपणे शू लगाईशू मानांक लगाईशू एटले बार लगाईशू ओके तो मित्रों आपणे चकासियो के वधु में वधु संख्याओ एक छेद में सत्तर नी दशांश अभिव्यक्ति में केटली मळी शके सोळ मळी शके हवे आगळना जे प्रश्नों छे आपणे आवता लेक्चर में लईशू खूब खूब आभार